शकिस्तान, पहलू है शकिस्तान। बेशक तारों ने लगे जब गुस्ल दिलाया, क्यों जख्म छुपाया, यूं जख्मी बदन देख के दिल कैसे संभलता। पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधा, पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। सलमान ने पूछा के हुआ ऐसा गजब क्या, रोने का सबब क्या, क्या देख लिया आँख से आंसू नहीं थमता। पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधा, पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। ऐ जाने बादर आखरी दीदार तो कर लो, माधर से तो मिल लो, रूठो ना मिलेगी कहाँ अब माँ की ये ममता। पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधा, पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। एक बार तो अम्मा मुझे सीने से लगा लो, सीने पे सुला लो, क्या खत्म हुआ दिल से मोहब्बत का भी रिश्ता। पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधा, पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। रूह लौट के मादर की भला कैसे न आती, वो चैन न पाती, नाजो का पलारन में है जब पाँव रगड़ता। पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधा, पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। दो हाथ बरामद हुए फिर कब्र से नागा, दे दो मुझे लिल्ला आफाते मज़हरा, मेरी आगोश में आ जा। पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधा।
पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मैं कर ना सका आपकी बेटी की हिफाजत, सौंपी थी अमानत है पसलिया भी टूटी हुई, वामों से बता पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। मासूमा के ताबूत को आहिस्ता दो कंधान, पहलू है शकिस्तान, पहलू है शकिस्तान। صلی علی محمد و آل محمد. الفاتحه. بسم اللہ الرحمن الرحیم. الحمد للہ رب العالمین. لا حول ولا قوة الا باللہ العلی العظیم. أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. الحمد لله الذي جعل الحمد مفتاحا لذكره وسببا للمزيد من فضله ودليلا على آلائه وعظمته، ثم الصلاة والسلام على خير خلقه وأفضل بريته، حافظ سره ومبلغ رسالاته، الذي سمي في السماء بأحمد وفي الأرض بأبي القاسم محمد. وعلى أهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين، ولعنة الله على أعدائهم أجمعين. أما بعد، فقد قالت سيدتنا فاطمة بنت رسول الله صلى الله عليه وآله وسلم: حُبِّبَا إِلَيَّ مِن دُنْيَاكُمْ ثَلَاث: تِلَاوَةُ كِتَابِ اللَّهِ وَالنَّظَرُ فِي وَجْهِ رَسُولِ اللَّهِ وَالْإِنْفَاقُ فِي سَبِيلِ اللَّهِ. صلوات بر محمد وآل محمد. صلی علی محمد وآل محمد. خداوند عالم نی اپنی توفیق تھی اپنے بدھا અયામે અઝામાં અયામે ફાતમિયાની મુનાસિબતથી આપણે બીબી ઝહરાની યાદ મનાવી રહ્યા છીએ, એમનો ઝિક્ર કરી રહ્યા છીએ. પાછલી બે મજલિસની અંદર મેં એ બયાન કરવાની કોશિશ કરી કે આ ઝિક્રની ઘણી બરકતો છે આપણી જિંદગીમાં. બીબી ઝહરા પોતે
બરકત વજૂદ છે. બીબી ઝહરા એમની જાત બા બરકત છે, એમનાથી દરેક મનસૂબ ચીજ બરકત રાખે છે. એની બરકતોમાંથી એક આ છે કે આજ દી સુધી આપણે એમનું નામ લઈએ છીએ, એમનો જિક્ર કરીએ છીએ, એમની યાદ મનાવીએ છીએ. અને આ જિક્રના પણ અનેક ફાયદાઓ છે. આ જિક્ર થકી કેટલા લોકોને હિદાયત મળી છે. અમુક વર્ષો પહેલા કોઈ અરબી દેશની અંદર એક અહેલે સુન્નતના બુઝુર્ગ આલિમે દીન રેડિયો સાંભળી રહ્યા હતા અને અરબીના કોઈ ચેનલ ઉપર, અરબીના કોઈ સ્ટેશન ઉપર રેડિયોના કંઈક સાંભળી રહ્યા હતા અને અચાનક એને કંઈ સંભળાય છે કે બહુ સારી વાત બયાન થઈ રહી છે, બહુ સારા સારા શબ્દો અત્યારે કોઈ વાંચી રહ્યું છે રેડિયો ઉપર. અને ઇરાકનો આ રેડિયો હતો અને દૂરથી કોઈ બીજા દેશની અંદર તેઓ સાંભળી રહ્યા હતા. જ્યારે આ વાત પૂરી થઈ, અંતમાં રેડિયોમાં એ વાંચનાર બોલે છે કે અત્યારે જે અમે વાંચીને તમને સંભળાવ્યા એ બીબી ઝહરાનો ખુતબે ફદકના અમુક જુમલા હતા. આ સાંભળવું હતું, પેલા અલીમેદીન અજબ થઈ ગયા. આવો ખુતબો, આવા શબ્દો, આવા બુલંદ અર્થવાળી વાતો મોજૂદ છે આપણી પાસે, એ પણ રસૂલે ખુદાની દુખતરથી. એ છે મેં તપાસ શરૂ કરી, મેં રિસર્ચ કરવાનું શરૂ કર્યું, અંતમાં એ ખુતબાને હું પામી શક્યો, મેં એનો મુતાલિયો કર્યો, મેં એનો અભ્યાસ કર્યો. આ ખુતબાને વાંચ્યા બાદ કોઈના દિલમાં શક બાકી ના રહે કે અલીનો રસ્તો હક છે. બીબી ઝહરાની આ વાત થકી એની હિદાયત થઈ. કિતાબ લખે છે પોતે કે હું બીબી ઝહરાની હિદાયતથી, એમના શબ્દોથી રાહે રાસ્ત ઉપર હિદાયત પામ્યો છું. બીબી ઝહરાની બરકત આજ દિવસ સુધી ઇન્સાનિયતને ફાયદો પહોંચાડી શકે છે અને પહોંચાડે છે. બીબી ઝહરાની બરકતોમાંથી એક બરકત ઈ ઇમામનો વજૂદ છે કે જેમને આપણે મુંતઝીર છીએ, એમની આવવાની આપણે રાહ જોઈ રહ્યા છીએ. તેઓ અદલો ઇન્સાફને કાયમ કરશે અને ઈ બરકત પૂરા દુનિયાને, પૂરી દુનિયાને ફાયદો પહોંચાડશે. બીબી ઝહરા ખાસ હસ્તીનું નામ છે. આપણે એ પણ અર્જ કર્યા હતા કે આપણા બધા ઇમામો, બધા માસૂમ આ બીબીનો રિસ્પેક્ટ કરતા હતા, એહતરામ જાળવતા હતા. ખુદાની નજરમાં એક ખાસ એહતરામ છે બીબી ઝહરાનો, ખાસ વિશેષતા છે બીબી ઝહરાની. આપણે જ્યારે પણ આપણા ઇમામોની ઝિયારત પડીએ ને, તો ઝિયારતમાં અમુક જુમલાઓ આવે, ખાસ કરીને ઝિયારતે વારસામાં આ જુમલા છે, મિન અસલા બિશામખા ઇલલ અરહામિલ મુતહરા. એ ઇમામો, તમારું નૂર પાક બાપુની સુલ્બમાંથી પસાર થઈ, પાક માના રહેમમાંથી પસાર થઈ અને તમે આ દુનિયામાં આવ્યા છો. આ વાત આપણા ઇમામો માટે છે, બીબી ઝહરા માટે આ વાત નથી. બીબી ઝહરા એવી જાત નથી કે જેમનું નૂર કોઈની સુલ્બમાં હોય કે કોઈના રહેમમાં હોય. બીબી ઝહરાના નૂરને ખુદ ખુદાએ, રસૂલે ખુદા તરફ મુંતકિલ કર્યું, એના માટે ખાસ એહતમામ કર્યો. મેરાજની સફરમાં રસૂલને બોલાવવામાં આવ્યા, દરખતે તુબાનું ફળ આપવામાં આવ્યું અને આ નૂર મુંતકિલ થાય છે રસૂલુલ્લાહ સુધી. એટલે જ બીબી ઝહરાને કહેવામાં આવે છે હૌરાઉન ઇન્સિયાહ, ફાતિમા જન્નતની એવી હૂર છે જે ઇન્સાની રૂપમાં આ દુનિયામાં આવ્યા. બીબી ઝહરા એવી પાક હસ્તીનું નામ છે કે જેના માટે, જેની વિલાદત માટે ખુદાએ ખાસ એહતમામ કર્યો. મારે એમની વિલાદતના બનાવને વર્ણન નથી કરવો, બસ હું તો એ અર્જ કરવા માંગુ છું, ફાતિમાની મંઝિલત તો તમે જુઓ, બીબી ઝહરાની અઝમતને તો આપણે જોઈએ, અંદાજો લગાડીએ. શાયર કહે છે, નકશે હયાઓ ઇફ્ફત ઇસ્મત હૈ ફાતિમા,
नक्शे हयाओ इफ्फत इस्मत है फातिमा, दुनिया में हम रदीफ़े तहारत है फातिमा। है का मालूल कायनात है इल्लत है फातिमा, मालूल कायनात है इल्लत है फातिमा, यानी हर एक शय की जरूरत है फातिमा। नक्शे हयाओ इफ्फत इस्मत है फातिमा, दुनिया में हम रदीफ़े तहारत है फातिमा। मालूल कायनात है इल्लत है फातिमा, यानी हर एक शय की जरूरत है फातिमा। दुनिया इस एक जात की मोहताज हो गई, इसके सबब रसूल को मेराज हो गई। एक सलवात पर मोहम्मद वाले मोहम्मद મેરાજના કારણોમાંથી કારણ આ હતું કે ફાતિમાના નૂરને દુનિયામાં મોકલવાનું હતું। બીબી ઝહરાની સીરત અને આપણી જવાબદારીઓ, આ ટોપિક ઉપર આપણે બે દિવસથી ગુફ્તગુની શરૂઆત કર્યા। મારે આજે ડાયરેક્ટ આ ટોપિકની અંદર દાખલ થવું છે। આપણે અર્થ કર્યા સીરતના અર્થને, સીરત એટલે ઇમામોની માસુમીનની, ખાસ કરીને બીબી ઝહરાની જિંદગીને કોપી કરવાની આપણને ભલામણ નથી કરવામાં આવી, આપણે કરી પણ નથી શકતા। મિસાલ અર્જ કરું છું, હમણાં દલીલને બયાન કરું છું, એ લોકોની સીરતનું વર્ણન કરું છું। આપણે એમની જિંદગીની કોપી તો નથી કરી શકતા, પણ એમની જિંદગીના અંદાજને તો અપનાવી શકીએ છીએ ને। અહલે બૈતની સાદગી, એમની આખરત તરફ તવજ્જો, એમની ઇબાદત, એમની જિંદગી જીવવાની પદ્ધતિ, એમના લોકોની સાથે રહેવાનો તરીકો, લોકો સાથેનું સુલૂક, આ બધું તો આપણે હર જમાનામાં અને દરેક જગ્યાએ આપણી જિંદગીમાં અપનાવી શકીએ છીએ। સીરત એને કહેવાય। અને બીજી બાજુ ઇન્સાન એક જવાબદાર મખલૂક છે, જિમ્મેદાર મખલૂક છે। ઇન્સાનને એના કામો વિશે પૂછાણ કરવામાં આવશે, કારણ કે ખુદાએ એને અક્લ આપી છે, આઝાદી આપી છે, ઇખ્તિયાર આપ્યો છે। આટલું ગઈકાલ સુધી અર્જ કરી ચૂક્યો, વિસ્તારથી મેં બયાન કર્યું છે, એને રિપીટ કરીને આપ લોકોનો ટાઈમ લેવા નથી માંગતો। મારે વાતને આગળ વધારવી છે। સૌથી પહેલી આપણી જવાબદારી એ છે, માસુમીનની સીરતના મુકાબલામાં એમની સીરતને ધ્યાનમાં રાખીને, કે આપણે પોતાને ઉપર ઉઠાવીએ। આપણે અહલે બૈતના મુહિબ છીએ, એમના ચાહવા વાળા છીએ, એમના શિયા બનવાના દરજા સુધી પહોંચવાની કોશિશ કરીએ। શિયા ફક્ત લખવાથી કામ નહીં ચાલે, શિયા પોતાને કહેવાથી કામ નહીં ચાલે, શિયા તરીકે મશહૂર થવાથી કામ નહીં ચાલે, શિયા માટે અમલના મેદાનમાં કદમ રાખવું પડે। શિયા બનવા માટે મહેનત કરવી પડે, શિયા બનવા માટે પોતાને ઉઠાવવા પડે, પોતાને બુલંદ કરવા પડે, તરક્કીના પગથિયા ચડવા પડે, ત્યારે માણસ એ દરજા સુધી પહોંચી શકે જેને કહેવાય શિયાને અહલે બૈત। ને ગઈકાલે આપણે અર્જ કર્યા શિયા હોવું કેટલું મુશ્કેલ વાત છે, કેટલી કઠિન વાત છે, શિયા હોવાનો દરજો કેટલો ઊંચો છે, આપણે અમુક બાબતોને ગઈકાલે અર્જ કર્યા। ફકત અહલે બૈતના ફઝાઇલ પડી લેવા, અહલે બૈતના વખાણ કરી લેવા, એ શિયા હોવાની નિશાની નથી। શિયા હોવા માટે આટલું કાફી નથી કે આપણે નારા લગાવી લીધા, અહલે બૈતના કસીદા પડી લીધા, એમની તારીફ કરી લીધી, આ તો ઇન્સાનિયતની નિશાની છે। ભાઈ, અહલે બૈતના વખાણ કરવા શિયા માટે જરૂરી છે પણ કાફી નથી। વખાણ નહીં કરશું તો ઇન્સાનિયતના દરજાથી નીચે ઉતરી જશું,
इंसानियत तो एमा छे, दरेक सारी चीज देखाय वखाण ने पात्र होय तो एना वखाण करवा जोईए। आ इंसानियत नो तकाजो छे। गुलाब नो फूल सारू होय मानस जोईने वाह अने सुभान अल्लाह कहे छे, पछी ई आपणा घर मां होय के दुश्मन ना घर मां। सारी चीज होय वखाण ने पात्र होय तो दुनिया ने वखाणे छे, एटले ज अहले बैत ना वखाण करवामां आपणे एकला नथी। કેટલા નોન મુસ્લિમ તમને દેખાશે જેમણે નાત અને કસીદા કીધા છે, કેટલા અહલે બૈતના મઝહબ પર નથી પણ અહલે બૈતની તારીફ કરતા આપણને નજરે પડે છે। આ તો ઇન્સાનિયતનો તકાઝો છે, સારી વાત હોય। અને બીજું પણ એ કહેતો જાઓ, ખુદાએ અહલે બૈતને એવા બનાવ્યા છે કે એમની જિંદગીને કોઈ જુએ તો મુમકિન નથી એમના વખાણ કર્યા વગર રહી શકે, એમના વખાણ કર્યા વગર। મૌલા અલીની સીરતમાં ઈસાઈ ઓલમાએ કિતાબ લખી, પોતે લખે છે, જોર જોરદાર પોતે લખે છે, ઇન્ની લમ અકુન શિયન ફઝલન અન અકુન મુસ્લિમા, હું તો મુસલમાન નથી, શિયા હું તો દૂરની વાત, વલાકિન ઉહિબ્બુકા યા અલી, પણ એ અલી હું તમારી મોહબ્બતને રાખું છું। તમારી જિંદગીને વહેંચ્યા બાદ ખુદાએ એવા પાક બનાવ્યા છે અહલે બૈતને કે એમની જિંદગીમાં, એમની હયાતમાં, એમની સીરતમાં એમના સખ્ત દુશ્મનો પણ એક જરા બરાબર ઐબ કે ખામી તલાશ ના કરી શક્યા। જો કોઈને કઈ મળી ગયું હોત ને તો રાઈનો પહાડ બનાવતે। નથી અહલે બૈતમાં કોઈ ઐબ, નથી અહલે બૈતમાં કોઈ ખામી, એવા પાક પાકીઝાને વખાણને પાત્ર બનાવ્યા છે ખુદાએ અહલે બૈતને, જેની શાનમાં આયતે તતહીર નાઝિલ થઈ હોય એમની તહારતની અંદર કોણ શંકા કરી શકે। અહલે બૈતના વખાણ કરવા તો ઇન્સાનિયતની નિશાની છે, અને અહલે બૈતથી મોહબ્બત કરવી, અહલે બૈતથી મવદ્દત કરવી, આ તો કુરાનનો હુકમ છે, બધા મુસલમાનો પર ફર્ઝ છે। ઇમામે શાફીએ પોતાના શેરમાં કહી દીધું ને, યા આલા બૈત રસૂલિલ્લાહ હુબ્બુકુમ ફરઝુમ મિન અલ્લાહ ફિલ કુરઆન અનઝલહુ। અહલે સુન્નતના બુઝુર્ગ ઇમામ શાફી ફિરકાના ઇમામ ઇમામ શાફી પોતે કહે છે, એ અહલે બૈત રસૂલ, તમારી મોહબ્બતને ખુદાએ કુરાનમાં વાજિબ કરાર દીધી છે। કફાકુમ મિન અઝીમ શાનિન અન્નકુમ મન લમ યુસલ્લી અલયકુમ લા સલાત લહુ, તમારી અઝમત માટે તો એટલું જ કાફી છે, જો અલ્લાહ માટે પડવા વાળી નમાઝમાં તમારા પર દુરૂદો સલામ ન મોકલવામાં આવે તો એની નમાઝ નમાઝ નથી કહેવાતી। એક સલવાત બર મુહમ્મદ વ અલે મુહમ્મદ સલ્લી અલા। તો અહલે બૈતની મોહબ્બત એ તો દરેક મુસલમાનની જવાબદારી છે, આપણે એના કરતા આગળ વધવાનું છે। આપણો મકસદ, આપણો ટાર્ગેટ હજી આગળ હોવો જોઈએ, આપણે ફકત ફઝાઇલ પડી વખાણ કરીને અટકી ના જઈએ। મોહબ્બત અને ઊંડી મોહબ્બત, જેને કુરાને કીધું મવદ્દત, અને મવદ્દત થી પણ આગળનો દરજો છે વિલાયત। આપણે અહલે બૈતની વિલાયતને કબૂલ કરીએ છીએ, અહલે બૈતને આપણે મૌલા માનીએ છીએ। કેવા મૌલા? ઓલા દોસ્તના અર્થમાં મૌલા નહીં, આપણે રસૂલને જેવી રીતના મૌલા કહીએ છીએ, જે અર્થમાં રસૂલ મૌલા છે એ જ અર્થમાં અલી મૌલા છે, એ જ અર્થમાં આપણા બીજા ઇમામો પણ મૌલા છે। મૌલા એટલે શું? મૌલા એનો તરજુમો મારા બાળકો અને જવાનો માટે અર્થ કરું, ઔલા બિત તસરૂફ, આપણા ઉપર આપણા કરતા વધારે અધિકાર રાખે ને એને કહેવાય મૌલા, ઈ છે મૌલા, વિલાયત એનું નામ છે। એટલે મારી મરજી પ્રમાણે નહીં, મૌલાની મરજી પ્રમાણે હું જિંદગી જીવું, એને કહેવાય મૌલા।
મને જો મારું દિલ ચાહતું હોય મને નિંદર આવે છે ને હું સૂઈ જાઉં, પણ મારા મૌલા ચાહે છે કે હું જાગતો રહું. કોની વાત મનાશે? કોના હુકમનું પાલન થશે? કોની મરજી ચાલશે? મૌલાની મરજી ચાલશે. આપણે અહલે બૈતની વિલાયતને માનીએ છીએ. શિયા લોકો ઈ છે જે અહલે બૈતની વિલાયત, અહલે બૈતના હાથમાં પોતાના કરતા પોતાના ઉપર વધારે ઇખ્તિયાર માનતો હોય એને કહેવાય અહલે બૈતની વિલાયત રાખનાર. ઈ છે ખરા શિયા. આપણી પહેલી જવાબદારી છે કે આપણે ઉઠાવીએ આપણે પોતાને તરક્કીની મંઝિલો સુધી લઈ જઈએ, અહલે બૈતના ખરા અને સાચા શિયા બનવાની કોશિશ કરીએ. ઘણા હજી દૂર છીએ આપણે. હું આપ લોકોની વાત નથી કરતો, ખુદ મારી વાત કરું. ગઈકાલની હદીસ મે બીબી ઝહરાની બયાન કરી, જો ઈ કસોટી ઉપર હું પોતાને પારખું તો પોતાને હું છેટે જોઉં છું કે હજી ઘણી તરક્કીની મંઝિલ મારે તય કરવી પડે શિયા બનવા સુધી. આ પેલી જવાબદારી. બીજી જવાબદારી ઈ છે કે આપણે આપણી જિંદગીને એમની સીરતના મુતાબિક ઢાળવાની કોશિશ કરીએ. શિયાનો એક અર્થ ઈ થાય પાછળ પાછળ ચાલનાર. અરબીમાં ફારસીમાં કહેવાય પૈરુ, પાછળ પાછળ ચાલનાર. શિયા તશીએ જનાઝા, આપણે સાંભળ્યું છે ને તશીએ જનાઝા, એનાથી જ બન્યું છે શિયા. તશીએ જનાઝા એટલે જનાઝાની પાછળ પાછળ ચાલવું. જનાઝો આમ જતો હોય ને આપણે આમ જતા હોય, એ તશીએ જનાઝામાં ગયા એમ ના કહેવાય, પાછળ પાછળ ચાલવું. મૌલા અલીના નકશે કદમ પર ચાલવું, એમની સીરતને અપનાવવી, એ આપણી જવાબદારી છે. જેમ જેમ અહલે બૈતની સીરતને જાણતા અને સમજતા જઈએ, એમ એમ પોતાની જિંદગીને એમની સીરતની મુતાબિક ઢાળતા જઈએ. મતલબ શું છે કહેવાનો? શાયદ મારા બાળકો મારાથી સવાલ કરે, મૌલાના તમે એમ કહેવા માંગો છો આપણે અલી બની જઈએ, આપણે ફાતિમા બની જઈએ, માસૂમ બની જઈએ? ના, હરગિઝ નહીં. માસૂમ બનવું આપણા માટે શક્ય નથી. આ હું નથી કહેતો, ખુદ આપણા આકા અને મૌલા અમીરુલ મુમિનીન હઝરત અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ સલામ, નહજુલ બલાગાની અંદર કહે છે, હું મારી વાત નથી કરતો, આ શબ્દો મારા નથી. નહજુલ બલાગામાં અમીરુલ મુમિનીન એક પત્ર લખે છે પોતાના ગવર્નરને, ઉસ્માન બિન હુનૈફ, બસરાના ગવર્નર છે. 45માં નંબરનો લેટર નહજુલ બલાગાની અંદર. ઇમામે એની અંદર આ વાતની ચોખવટ કરી છે કે ઇમામ અને મામૂમ, ઇમામ એટલે આપણા લીડર, આપણા પેશવા, આપણા મૌલા, મામૂમ એટલે જે એની ઇમામતને માને છે, એનો રિશ્તો શું છે? મામૂમની જવાબદારી શું છે ઇમામ પ્રત્યે? ઇમામ એનું વર્ણન કરે છે, એનો ઉલ્લેખ કરે છે. ઇમામ આ શબ્દ જે છે આપણે નમાઝે જમાઅતને પડાવનાર એને પણ કહેવાય છે ઇમામે જમાઅત. માશાલ્લાહ સૈયદ મૌલાને આપણે પડાવી નમાઝ, આપણે બધા એમની પાછળ નમાઝ પડ્યા. ઇમામે જમાઅત એ આપણા ઇમામ છે. કેટલી વાર માટે? 3 રકાત અને 4 રકાત નમાઝ પડવા માટે. જો આપણે એને થોડી વાર માટે ઇમામ તરીકે માની લીધા, હવે એમની પૈરવી જરૂરી છે કે નહીં? એ રૂકુમાં જાય, આપણે રૂકુમાં, એ સજદામાં જાય, આપણે સજદામાં, એ ઊભા થાય, આપણે પણ ઊભા થઈએ, એ ઊભા હોય ને આપણે બેસી જઈએ, તો એ સજદામાં છે ને હજી આપણે કુનુતમાં હોઈએ, તો આપણી જમાત નમાઝ સાથે નહીં થાય. ઇમામ એટલે પૈરવી કરવી, મામૂમ એટલે ઇમામને અનુસરણ કરનાર, ઇમામને સાથે સાથે રહેનાર. ઇમામના શબ્દોનો હું તરજુમો કરવા માંગુ છું. મૌલા ફરમાવે છે અલા વ ઇન્ન લિકુલ્લ ઇમામિન, ઇન્ન લિકુલ્લ મામૂમિન ઇમામા. જાણી લ્યો દરેક કોમના એક ઇમામ હોય છે.
દરેક મામૂમના ઇમામ છે. જવાબદારી શું છે મામૂમની? યક્તદી બે વયસ્તદી ઉ બિનૂર ઇલ્મે. મામૂમને જોઈએ કે ઇમામની પૈરવી કરે, એમની પાછળ પાછળ રહે, અને બીજું એક એમના નૂર, એમના ઇલ્મના નૂરથી ફાયદો ઉઠાવે, એમના ઇલ્મના નૂરથી રોશની મેળવે. આ જવાબદારી. ત્યારબાદ કહે છે કે જાણી લ્યો, તમે અલીને ઇમામ માનો છો, અલીના મામૂમ છો તમે, અને આપણા ઇમામ છે અલી. અલીની જિંદગી કેવી હતી ચાલો અલીની જબાનથી જ સાંભળીએ. મૌલા કહે છે, અલા વ ઇન્ન ઇમામકુમ કદિક્તફા મિન દુનિયાહુ બિતિમરઈહ વ મિન તુઅમિહી બિકુરસઈહ. અલીની જિંદગીને જાણવી હોય તો જાણી લ્યો, તમારા મૌલાએ આ દુનિયામાં ફકત બે જૂના કપડામાં જિંદગી પસાર કરી છે. એમના ખોરાકમાં ફકત બે જવની રોટલી હતી આખી જિંદગી, અમુક વર્ષ નહીં, આખી જિંદગી. કપડા નહોતા મૌલા પાસે, એવી જિંદગી. રાવી કહે છે, ખુતબા આપતી વેળા મેં મૌલા અલીને જોયા, મિંબર પર ખુતબો આપી રહ્યા છે ને પોતાની અબાને હલાવી રહ્યા છે. મૌલા શા માટે? મૌલા કહે છે, મારા આ કપડાને મેં હમણાં જ ધોઈને પહેર્યા છે, હજી ભીના છે, એને સુકવતો જાઉં છું અને ખુતબો આપતો જાઉં છું. છે આ દુનિયાની અંદર અલીનું અનુસરણ કરનાર કોઈ? અલી જેવી હુકુમત રાખનાર એ જમાનામાં, કે જ્યારે ઇમામના હાથમાં હુકુમત હતી, બૈતુલ માલ હતો, મૌલા કહે છે, મારી પાસે બે જૂના કપડા બસ. મેં મારી આ ટૂંકી ઉંમરમાં એવા લોકોને જોયા છે જેમની પાસે પહેરવાના પૂરતા કપડા નહોતા, અને એવા લોકોને જોયા છે કે જેમના ઘરમાં 8 કબાટ ભરીને કપડા છે એક માણસના. એક ભાઈ કે, મારી પાસે 200 શર્ટ છે, 200 શર્ટ છે. કબાટ ખોલું ને ત્યારે વિચાર કરું હું શું પહેરું. ઓલો ગરીબ પણ પોતાની પોટલીને જોઈને કહે છે, હું શું પહેરું. જુમલો એક જ છે, ભાવાર્થ અલગ અલગ છે. અલીનું અનુસરણ ક્યાંથી કરી શકાય? મૌલા કહે છે, મેં મારી જિંદગી આમ પસાર કરી. હવે આપણે શું મૌલા અલીની જેવી જિંદગી વિતાવવાની છે? કરી શકીએ છીએ આપણે કોપી? મૌલા આગળ કહે છે, અલા વ ઇન્નકુમ લા તકદિરુના અલા વાલિક. હું જાણું છું તમે મારી જેવું જીવન નહીં વિતાવી શકો. અલી જેવી જિંદગી જીવવી કોઈના બસની વાત નથી, પણ હું તમારાથી આટલું જ ચાહું છું. 4 કામો કરો અને તમે મારી મદદ કરો મારા મિશનને આગળ વધારવા માટે. વલાકિન અઈનુની બે વરઈન વજ્તિહાદિન વ ઇફ્ફતિન વ સદાદ. તમે મારી મદદ કરો, હું તમારાથી ચાહું છું. આ 4 કામો તમારી જિંદગીમાં અપનાવો. સૌથી પહેલા તો વરા, તકવા, પરહેજગારી. બની શકે એટલું ગુનાહથી માણસ બચે, બની શકે એટલા વાજિબાતને અદા કરે, આ વરા. બીજું વજ્તિહાદ, કોશિશ, કોશિશ કરતા રહીએ દીનદાર બનવાની કોશિશ. ક્યારેક આપણાથી ચૂક થઈ જાય, ભૂલ થઈ જાય, કોતાહી થઈ જાય, પણ કોશિશના દામનને ક્યારે હાથથી ના મૂકવું. મૌલા આપણાથી ચાહે છે કોશિશ. ત્રીજું વ ઇફ્ફત. ઇફ્ફત એટલે પાક દામની, ઇફ્ફત એટલે પાક દામની. ઝિના જેવા ગુનાહથી હું તમને પાક જોવા માંગુ છું. આ મૌલા અલીની ખ્વાહિશ. વ સદાદ, અને નેક કામો, મજબૂત કામો, તમારા સીધા રસ્તા પર મજબૂતાઈથી બાકી રહેવું, આ અલી તમારાથી ચાહે છે. આ રીતના ઇમામ આપણાથી ચાહે છે કે આપણે કેવી રીતના એમની સીરતને અપનાવીએ. એમની જિંદગીની કોપી કરવી તો આપણા માટે શક્ય નથી, પણ જે રીતના ઈ ચાહે છે એમ તો આપણે જીવી શકીએ.
જીવવાની કોશિશ તો કરી શકીએ. જરાક કોશિશ ઉપર પણ આપ લોકોની રજાથી હું અટકી અને વાત કરવા માંગુ છું. કોશિશ, સ્ટ્રગલ, મહેનત, આગળ વધવું. માઉન્ટ એવરેસ્ટ ઉપર દુનિયાના બધા માણસો નથી ચડતા, ના ચડી શકે, પણ કોશિશ કરવા વાળા ચડી ગયા છે, પહોંચી ગયા છે ને ત્યાં સુધી. આપણામાંથી પણ કોઈ ચડી શકે. કોણ ચડી શકે? કોણ પહોંચી શકે? કોઈ માણસ તૈયારી કરી ઘરેથી બહાર નીકળો હોય, ધીમે ધીમે કદમ વધારતો હોય, એના માટે કહી શકાય શાયદ આ પહોંચી શકશે ત્યાં ઊંચાઈ સુધી. પણ ઓલા ઘરમાં બેઠેલા માણસ માટે કહી જ ના શકાય, નહીં તો ઘરમાં બેઠો છે. રસ્તામાં કોઈ નીકળે તો ખરા, રાહે રાસ્ત ઉપર કદમ આગળ વધારે તો ખરા, કોશિશ કરવાના માટે કદમને આગળ બઢાવે તો ખરા, તો પછી આશા રાખી શકાય કે બુલંદી સુધી પહોંચી શકે. આપણે અલીઓ ફાતિમા તો નથી બની શકતા, હસન હુસૈન તો નથી બની શકતા, અબુ ઝરો સલમાન તો બની શકીએ છીએ ને, મિકદાદ અને અમ્માર તો બની શકીએ, માલિક અશ્તર તો બની શકીએ. એની કોશિશ આપણે કરવાની છે. સલવાત બર મુહમ્મદ વાલે મુહમ્મદ. અહલે બૈત અલૈહિમુસ્સલામ આપણાથી જે ચાહે છે, જેવી જિંદગી આપણને આપણી અંદર જોવા માંગે છે, એની કોશિશ. કોશિશ માટે હું એક વાતને બયાન કરું, શાયદ યાદ રહી જાય મારા જવાનોને. આ એક પોઈન્ટ યાદ રહી જાય ને, મારી આ મજલિસનો સિલસિલો કામયાબ. યાદ રહી જાય કોઈ એક વાત, કોઈ એક બુઝુર્ગ આલિમ કહે, સામાન્ય માણસની વાત નથી કરતો, કોઈ બુઝુર્ગ આલિમ એક વાત કીધા, કેટલું મહત્વ હોય આપણી નજરમાં એ વાતનું. એક બુઝુર્ગ આલિમ, એક બીજા બુઝુર્ગ આલિમ, એ પણ એ જ વાતની તાકીદ કર્યા આપણને, તો એ વાતનું મહત્વ આપણી નજરમાં વધી જાય. એક ત્રીજા આલિમે પણ એ જ વાતની આપણને તાકીદ કરી, તો કેટલા આપણે મજબૂતીથી એ વાતને માની લેશું. હા, આ વાત એમાં દમ છે, આ વાત મજબૂત છે, આ વાતને અપનાવવી જોઈએ. ત્રણ ત્રણ બુઝુર્ગ આલિમે અલગ અલગ જગ્યા ઉપર આનો ઉલ્લેખ કર્યો છે. હવે વાત આલિમોની નહીં, વાત કોઈ નબીની કરું તો, એક નબીએ આમ ફરમાવ્યું, એ જ વાત બીજા નબીએ પણ બયાન કરી, અને એ જ વાત ત્રીજા નબીએ પણ બયાન કરી, તો કેટલું એનું મહત્વ વધી જાય. હવે એ જ ત્રણ નબીઓની વાત એ લોકોની કિતાબમાં બયાન થઈ હોય તો, પેલા નબી ઉપર જે કિતાબ નાઝિલ થઈ એમાં પણ આ વાત, બીજા નબી પર એક કિતાબ નાઝિલ થઈ એમાં પણ આ વાત, અને ત્રીજા નબીની કિતાબમાં પણ આ વાત, એ વાતનું મહત્વ કેટલી હદે હશે. બસ અહીંયા સુધી લઈ આવ્યો. હવે કહેવા માંગુ છું, ત્રણ નબીઓની ત્રણ કિતાબમાં આ ત્રણ વાતો મોજૂદ છે. ઇન્શાલ્લાહ યાદ રહી જશે. ત્રણ નબીની ત્રણ કિતાબમાં આ ત્રણ વાત. કઈ ત્રણ વાતો છે? આનો ઉલ્લેખ છે કુરાને મજીદમાં. સૂરે નજમ 27માં સિપારામાં જે સજદાવાળી આયતનો સૂરો છે, સૂરે નજમ એની 36-40માં નંબરની આયત સુધી, આ પાંચ આયતોની અંદર હું એનો તરજુમો કરું જોઈએ. ખુદાવંદે આલમ આ રીતના બયાન કરે છે સૂરે નજમની અંદર, અલમ યુનબ્બા બિમા ફી સુહુફ મૂસા, શું એ લોકોને જાણ નથી કે જનાબે મૂસાના સહીફામાં શું લખેલું છે? એટલે આ વાત જનાબે મૂસાએ કીધી, એમના સહીફામાં, એમની કિતાબમાં હતી. વ ઇબ્રાહીમ અલ્લઝી વફા, અને જનાબે ઇબ્રાહીમ કે જેણે પોતાની જવાબદારી બરાબર નિભાવી, એમની કિતાબમાં શું છે એ લોકોને ખબર નથી. એટલે આ વાત જનાબે ઇબ્રાહીમની કિતાબમાં પણ મોજૂદ છે. પેલું થયું જનાબે મૂસાની કિતાબ,
બીજું થયું જનાબે ઇબ્રાહીમના સહીફામાં, એમાં પણ આ વાત મોજૂદ. આ આયત કઈ કિતાબમાં છે? કુરાન મજીદમાં. એટલે રસૂલે ખુદા આખરી નબી હઝરતે મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલયહી વઆલિહી વસલ્લમ. એમની કિતાબમાં પણ, કુરાન મજીદમાં પણ આ વાત છે. થઈ ગયા ને ત્રણ નબી અને ત્રણ નબીની કિતાબમાં. હવે એ ત્રણ વાતો કઈ કઈ છે? સૌથી પહેલી વાત, અલ્લા તઝિરુ વાઝિરતું વિઝરા ઉખરા. કયામતના દિવસે કોઈના અઝાબના બોજને બીજું કોઈ નહીં ઉઠાવે. દરેકને પોતપોતાના અમલનો બોજ, પોતાના ગુનાહનો બોજ પોતે જ ઉઠાવવાનો છે. જો દુનિયામાં થાય, એકબીજાના જુર્મને બીજો કોઈ માથે ઓઢી લે, એકબીજાના બદલામાં બીજો કોઈ સજા ભોગવી લે, એકના બદલામાં બીજો કોઈ દંડ પે કરી નાખે, પણ આખરતમાં ખુદાએ એવી સિસ્ટમ રાખીને કોઈ કોઈને કામ નહીં આવે. આખરતમાં બાપ એમ નહીં કહી શકે, મારા હિસ્સાનો અઝાબ મારા દીકરાને આપી દો, મારા હિસ્સાનો અઝાબ મારી ઝૌજાને આપી દો. જો એમ હોત તો બધા એમ જ કરી નાખત, જહન્નમથી બધા બચી જાત. ના, એવું છે જ નહીં. દરેકને દરેકના અમલનો બોજ ઉઠાવવાનો છે. આ પહેલી વાત. આની અંદર ઘણી ચર્ચા કરી શકાય, હું ઊંડું ઉતરતો નથી. બીજી વાત, વન લૈસા લિલ ઇન્સાન ઇલ્લા મા સઆ. મનુષ્ય માટે નથી કાંઈ સિવાય એની કોશિશ, સિવાય એનું સ્ટ્રગલ, સિવાય એની મહેનત. જેટલી કોશિશ કરી એટલું જ માણસ પામવાનો છે. આ બીજી વાત. અને ત્રીજી વાત, વન સઈયહુ સૌફા યુરા. અને જેટલી કોશિશ કરી છે એનું ફળ એને દેખાડવામાં આવશે, એનું ફળ એને મળવાનું છે. ત્રણ કિતાબોમાં, ત્રણ નબીની ત્રણ કિતાબમાં આ ત્રણ વાત લખેલી. સૌથી મહત્વની વાત જે આપણા મૌઝુથી મરબૂત હતી એ છે કોશિશ. અહેલે બૈતની સીરતને અપનાવવાની કોશિશ તો કરીએ, કોશિશ ચાલુ જ ના કરી હોય તો આપણી મિસાલ એવા માણસની જેમ હશે કે માઉન્ટ એવરેસ્ટ ચડવાની તમન્ના તો દિલમાં છે પણ ઘરેથી બહાર નીકળો નથી, તૈયારી કરીને બે કદમ આગળ વધાયરા નથી. કોશિશ, કોશિશ આપણાથી મતલૂબ છે, આપણાથી કોશિશ ચાહવામાં આવી છે. વાત કરીએ બીબી ઝહરાની, એમની સીરતને આપણે ધ્યાનમાં રાખી અને આપણી જવાબદારીઓને આપણે બયાન કરીએ છીએ ને, બીબી ઝહરાની એક હદીસને મારે આજે તમારી સામે રજૂ કરવી છે. શાયદ નવી નહીં હોય, જુદા જુદા ઉલમાથી આ હદીસને સાંભળી હશે. બીબી ઝહરાની એક હદીસ, એને બયાન કરું એ પહેલા અહલે એક સલવાત બર મુહમ્મદ વાલે મુહમ્મદ. અહલે બૈતની સીરતના મુકાબલામાં આપણી એક જવાબદારી છે ને, આપણે એમની વિલાયતને અપનાવીએ, એમની મરજી મુતાબિક આપણી જિંદગીને ઢાળીએ. સાથોસાથ એ પણ આપણી જવાબદારી છે કે આપણી કોઈ પસંદ કે નાપસંદ આપણી હોતી જ નથી, જે મૌલાને પસંદ હોય એ આપણને પસંદ હોવું જોઈએ. આ જેવી રીતના આપણી કોઈ ખુશી કે ગમ હોતા જ નથી, આલે મોહમ્મદના ઘરમાં ખુશી છે તો એ આપણી ખુશી, એમના ઘરમાં ગમ છે તો આપણે પણ ગમગીન, એમના તાબે છીએ ને આપણે. આપણી ખુશી અને ગમ એમના તાબે, આપણી પસંદ અને નાપસંદ પણ એમના તાબે. દુનિયાની અંદર માણસોની પસંદ અને નાપસંદ અલગ અલગ હોય, ઉમર પ્રમાણે બધાની પસંદના ધોરણ અલગ અલગ હોય. બાળકોને કંઈ બીજી ચીજ પસંદ હોય, જવાનોને કંઈક બીજી ચીજ પસંદ હોય, વડીલોને કંઈક અલગ ચીજ પસંદ હોય. જેન્ડર પ્રમાણે પણ મર્દોને કંઈક અલગ પસંદ હોય, ઔરતોને કંઈ બીજી ચીજ પસંદ હોય. લોકોની માનસિકતા પ્રમાણે પણ
पसंद ना पसंद मा तफावत आवे, कोई लिटरेचर ने पसंद करतो होय, कोई स्पोर्ट ने पसंद करतो होय, कोई बीजा बदा कामों ने पसंद करतो होय, अलग अलग चीजों लोगों ने पसंद होय, आपड़ी पसंद शू होवी जो ये आपड़ी जवाबदारी छे, जे अहले बैत ने पसंद या अपन ने पसंद। बीबी जहरा थी जो पूछवामां आवे, बीबी आ दुनिया में तमने शू पसंद हतु, बीबी ए फरमायवु हुब्बिबा इलैया मिन दुनियाकुम सलाफ, आ भरी दुनिया में जहरा ने फकत त्रण कामों पसंद छे। सौथी पहलू तो तिलावतो किताबिल्लाह, अल्लाह नी किताब नी तिलावत करवी बीबी ने बहु पसंद हतु। सैंबड़ा छी ने बीबी घर काम करता, चक्की चलावता, पण जबान पर कुरान नी आयतो होती, इतली कुरान नी आयतो नी तिलावत पसंद हती। मौला अली ने वसीयत करी हती, ए अली मने दफन कैरा बाद थोड़ी वार मारी कब्र पर रोकाजो अने कुरान नी आयतो नी तिलावत करजो। सौथी पहलू तिलावते कुरान, बीजू वन नवरो फी वजह रसूलिल्लाह, रसूले खुदा ना चेहरा नी ज़ियारत करवी फातिमा ने बहु पसंद हती, बीबी ने खूब पसंद हतु। पोताना बाबा नी ज़ियारत करवी, कोई दिवस ना होतो के फातिमा पोताना बाबा ने ना जोई होय। सफर मा जाए तो आखिर मा फातिमा थी विदाई लेता, अने फरी पाछा आवता तो सौ प्रथम फातिमा ना दरवाजा पर। बीबी जहरानी सीरत अपना माटे नमूने अमल छे ने। बीबी तमे किताबे खुदानी तिलावत तमने पसंद हती, अमे कुरान पढ़ी ने तमारी आ पसंदगी ने ताबे थई सकसु, पण बीबी तमने बी रसूले खुदाना चेहरानी ज़ियारत ई वधारे पसंद हती, अमे केवी रीतना आ सीरत ने अनुसरी सकीए। अपना उलमा बयान करे छे, बीबी जहरा इमने रसूल नो चेहरो जो पसंद हतु, शा माटे? त्रण दलील हती, त्रण रीजन हता। सौथी पहलू तो रसूल बीबी जहरा ना बाप हता। पैगाम छे दरेक जवानो माटे, दरेक बाळको माटे, पोताना मां बाप नी तरफ रहमत भरी नजर थी जोईए, बीबी नी आ सीरत पर अमल थयो केवा से। मां बापनी सामे मोहब्बत भरी नजर नाखी ने पछी कोई दुआ करे ने, हदीस मां छे दुआ कबूल थाय, मां बापना चेहरा नी सामे जोवु, अने मां बापनी सामे आड़ी नजर थी जोवु, पैगाम आपतो जाओ ने। हदीस मां छे, मैं हदीस वाँची छे, कोई जवान कोई माणस पोताना बापनी सामे तीखी नजर थी गजबनाक नजर थी खाली जुए, एनो असर पेली मजलिस याद छे ने, कामनो असर, एनो असर आ छे के एनी नमाज अमुक दिवस सुधी कबूल नहीं थाय। बाप ने अपशब्दो कीधा, बाप ने तकलीफ पहुंचाड़ी, बाप नो दिल दुखाय, कई नहीं कई नहीं, नजर उठावी फकत, आ नजर नो अर्थ होय छे। बापनी सामे आड़ी नजर थी जोया, गजबना गुस्सानी नजर थी जोया, एनो पण एक असर छे के नमाज कबूल नहीं थाय। जो इनी नमाज कबूल ना होय तो आगळ मारी नथी पड़ो, आप लोग जाणो छो। रसूले खुदानी सामे जो बीबी जहरा ने पसंद शा माटे? कारण के इमना बाबा हता। बीजू रसूले खुदा आलिम हता, आलिम नहीं मदीनतुल इल्म हता, इल्मना शहर हता। आलिमना चेहरा सामे जोवू पण, एबा हुं मारी वात नथी करतो, हुं एक नानो तालिब इल्म छु, आप लोकोनो खोजा भाई छु, मने बहु मोटो आलिम नहीं गणता। आलिमना चेहरा सामे जोवू पण इबादत, आलिमना चेहरा सामे जोईने आपणे बीबीनी सीरतने अनुसरी शकीए छीए। अने त्रीजू रसूले खुदाना चेहराने जोवू बीबीने ई माटे पसंद हतुं કે રસૂલે ખુદા હુજ્જતે ખુદા છે, રસૂલે ખુદા અલ્લાહના નુમાઇંદા છે, એટલે એમની તરફ જો ઇબાદત હતું। આજે આ સુન્નત પર અમલ કરવાથી આપણે વંચિત છીએ।
આપણે વંચિત છીએ જમાનાના ઇમામની ઈ નૂરાની પેશાનીને જોવાથી આપણે મહેરૂમ છીએ. ઇન્શાલ્લાહ એ દિવસ પણ ખુદા બતાવે કે આપણે એમની નૂરાની પેશાનીને જોઈ શકીએ અને આ રીતના બીબી ઝહરાની સીરતનું અનુસરણ કરી શકીએ. બીબીને ત્રણ ચીજો પસંદ, સૌથી પહેલું કુરાનની તિલાવત, બીજું રસૂલે ખુદાના ચહેરાની ઝિયારત અને ત્રીજું વલ ઇન્ફાકુ ફી સબીલિલ્લાહ, અલ્લાહની રાહમાં અતા કરવું, ખુદાની રાહમાં સખાવત કરવી, કોઈની મદદ કરવી. આ બીબી ઝહરાને બહુ પસંદ હતું. એટલે જ અવારનવાર એટલા મોકા, એટલા બનાવ મારી નજરોથી પસાર થયા છે કિતાબ વાંચવાની અંદર કે બધાને જો બયાન કરું તો વાત એમાં જ રહી જાય, વાત આગળ ના વધે. કેટલા મોકા હતા કે બીબી ઝહરાના દર પર સાઇલ આવતા, કઈ ને કઈ લઈને જતા, એવી કુરબાની, એવો ઇન્ફાક, એવી રીતના રાહે ખુદામાં આપવું આ બીબીના દરથી આપણને જોવા મળ્યું. ઇન્ફાક, એના ઉપર પણ થોડીક વાત કરીને હું આજની મજલિસને પૂરી કરીશ. ઇન્ફાક કોને કહેવાય? રાહે ખુદામાં આપવું. જો ઇબાદતો બે રીતની છે, અમુક ઇબાદતો એવી છે કે જે બદની છે, ફક્ત બદનથી કરવાની હોય. દાખલા તરીકે નમાઝ, આપણે ઝૂકવાનું છે રૂકુમાં, સજદામાં જવાનું, કયામ કરવાનું, બદનની ઇબાદત છે ને. રોઝા પેટની ઇબાદત છે ને, મોઢાની ઇબાદત છે ને, બલકે પૂરા બદનની ઇબાદત છે રોઝા. આ બદનની ઇબાદત, અમુક ઇબાદતો માલી ઇબાદત છે, ખીચામાં હાથ નાખવો પડે, ઝકાત, હોમ્સ, આ બધી ઇબાદતો માલી ઇબાદત. અમુક ઇબાદતો એવી છે કે બદની પણ છે ને માલી પણ છે. દાખલા તરીકે હજ, માલ પણ ઘસાય ને બદન પણ ઘસાય ત્યારે હજ થાય, ત્યારે હાજી બની શકીએ. માલી ઇબાદતની જો હું વાત કરું ને, ઇસ્લામની અંદર માલથી થતી ઇબાદતોના ચાર સ્ટેપ છે, ચાર મરહલા છે. ખબર નહીં આ વાતને હું બયાન કરી ચૂક્યો છું કે નહીં, અહીંયાથી ઘણો સમય થઈ ગયો, પણ સારી વાત હોય તો રિપીટ કરવામાં વાંધો નથી. માલી ઇબાદતના ચાર મરહલા, સૌથી પહેલું તો છે વાજિબાતને અદા કરવું. વાજિબાત, ખાઈએ પીએ આખા વર્ષના સેવિંગમાંથી જે કંઈ વૈધું છે એમાંથી 20% ખુમ્સ તરીકે કાઢવા, આ વાજિબ છે. ઈદનો ચાંદ દેખાય એટલે ઝકાતે ફિત્રા આપવું વાજિબ છે, વાજિબાત. આપણા ઉપર આપણા અમુક સગા વાલાઓના ખર્ચા વાજિબ છે, ઝૌજાનો ખર્ચ આપવું વાજિબ છે. આ બધા ખર્ચા કે જેને ચૂકવવા વાજિબ, આ એવી ઇબાદત છે માલી કે જેને વાજિબાતમાં ગણતરી કરવામાં આવે. કોઈ ફક્ત વાજિબાતને અદા કરતું હોય તો એના માટે કાફી છે. વાજિબાતથી હજી એક મરહલો આગળ જેને કહેવાય ઇન્ફાક, રાહે ખુદામાં આપવું. ખાધા પીધા ખર્ચ કર્યા, જે વૈધું ખુમ્સ પણ કાઢી લીધું, એમાંથી હવે બાકી બચેલામાંથી હજી થોડુંક બીજાઓને આપીએ, રાહે ખુદામાં ખર્ચ કરીએ, ગરીબોની મદદ કરીએ, આને કહેવાય ઇન્ફાક. ઇન્ફાક એટલે વધારાની ચીજ, બલકે આપણી પાસે જે કંઈ વૈધું છે એમાંથી થોડુંક કોઈને આપવું, એના દરજા છે ઇન્ફાકમાં. આપણો ઇન્ફાક ક્યાં? અહલે બૈતનો ઇન્ફાક ક્યાં? દેવામાં ને દેવામાં ફરક હોય. જૂના કપડા, વધારાની ચીજો, ખાધું પીધું ને વધારાનું જે બચ્યું છે એને આપી દીધું ગરીબને, આપણે એને ઇન્ફાક કહી દીધા. અમે તો ઇન્ફાક કર્યા, સારી વાત છે, વેસ્ટ થાય એના કરતા કોઈના મોઢા સુધી તો પહોંચ્યું. અહલે બૈતનો ઇન્ફાક આવો નહોતો. અહલે બૈત કેવી રીતના આપતા રહે ખુદામાં? કોઈ ખાતૂન છે દુનિયામાં કે જેને પોતાની શાદીનો લિબાસ પસંદ ના હોય? વર્ષોના વર્ષ સાચવીને રાખે, શાદીના કપડા છે મારા,
પણ બીબી ઝહરા શાદીના બીજા દિવસે રસૂલે ખુદા બીબીના ઘરે ગયા, જોયું મામૂલી લિબાસમાં. દીકરી, શાદીનો લિબાસ ક્યાં છે? નવા કપડા ક્યાં છે? બાબા, ગઈકાલે સાહેલ આવ્યો હતો, કઈ હતું નહીં દેવા માટે, મેં મારો શાદીનો લિબાસ એને આપી દીધો. દીકરી, બીજા કપડા આપી દેવા હતા, બીજા જોડી આપી દેવા હતા, શા માટે શાદીનો લિબાસ? બીબી કહે છે, બાબા, તમે જ કુરાનની આ આયત સંભળાવી છે ને, લંતનાલુલ બિરરા હત્તા તુનફિકુ મિમ્મા તુહિબ્બુન. નેકીની મંઝિલ સુધી નહીં પહોંચી શકો જ્યાં સુધી જે તમને પસંદ છે એ રાહે ખુદામાં ના આપો. શાદીનો લિબાસ મને પસંદ હતો, મેં આપી દીધો રાહે ખુદામાં. આને કહેવાય ઇન્ફાક. ઇન્ફાક કરતાય હજી એક મરહલો આગળ છે, જેને કહેવાય મુઆસાત. મુઆસાત એટલે બરાબરી, સરખામણી. સરખામણી કેવી રીતના? આ મરહલાને બયાન કરવા માટે હું મિસાલ આપું મારા બાળકો માટે. દાખલા તરીકે, મારા દસ્તરખાન ઉપર, મારા સુફરા ઉપર ત્રણ રોટલી છે. બે રોટલી ખાઓ તો મારું પેટ ભરાઈ જાય, એક રોટલી મારા સુફરા ઉપર વધારાની છે. કોઈ સાહેલ આવે, કોઈ ફકીર આવે, હું ભૂખ્યો છું, મને જમવાનું આપો, એક રોટલી હું ઉઠાવીને આપી દઉં, બે રોટલી હું ખાઈ જાઉં, મારું પેટ ભરાઈ ગયું ને, એક વધારાની રોટલી મેં આપી. આને કહેવાય ઇન્ફાક. મારી પાસે જે વધારે હતું એમાંથી આપ્યું. ઇન્ફાક કરતા વધારે મરહલો, ઊંચો મરહલો મુઆસાત. એટલે શું? મારા દસ્તરખાન ઉપર બે જ રોટલી છે, એનાથી મારું જ પેટ ભરાશે બસ. હવે કોઈ ફકીર આવી ગયો, હવે કોઈ ભૂખ્યો આવી પહોંચ્યો, એ માંગણી કરે છે, હું ભૂખ્યો છું. આ મોકા ઉપર જો હું એની સાથે મારી રોટલીને શેર કરું ને, એક કામ કરી, એક રોટલી હું ખાઉં, એક રોટલી તું ખાઈ જા, તારી ભૂખમાં હું શરીક, મારા જમવામાં તું શરીક. સરખામણી, મુવાસાત, બરાબરી. જેટલું તારું પેટ ભરાણું એટલું જ મારું પેટ ભરાણું, જેટલું તું ભીખો છો એટલું જ હું ભીખો રહીશ. આને કહેવાય મુઆસાત. શિયા હોવાની નિશાની ઇન્ફાક નથી, મુઆસાત છે. શિયા હોવાનો દરજો ઊંચો છે ને, ઊંચું સ્ટેટસ છે શિયા હોવું. આપણા છઠ્ઠા ઇમામ, ઇમામે જાફર સાદિક અલૈહી સલામ, પોતાની એક હદીસમાં ફરમાવે છે, ઇમ્તહિનુ શિયાતના ઇન્દ ફલાસ, અમારા શિયાઓને ત્રણ જગ્યાએ પરીક્ષા લ્યો, ત્રણ જગ્યાએ એને પારખી શકો. કઈ કઈ ત્રણ ચીજો? ઇન્દ મવાકિત સલાત, નમાઝના સમયે જો જોઈ અમારા શિયા તમને નમાઝના મુસલ્લા પર દેખાશે. આ શિયાની નિશાની છે. બીજું, અમારા શિયાઓને જો ઇન્દ અસરારિહિમ કૈફા મુહાફઝતુહુમ અલૈહા, અમારા શિયા રાજદાર કેટલા છે એ જુઓ, રાજની વાતો, સિક્રેટ વાતોને કેટલી છુપાવીને રાખે છે. એવું નહીં કે એક છુપી વાત, ભેદી વાત ખબર પડી અને ગામમાં ઢંઢેરો પીટી દીધા, નહીં, એને છુપાવીને કેટલી રાખે છે. હિફઝે અસરાર, આ બીજી એક નિશાની. અને ત્રીજું છે, વ ઇન્દા મુવાસાતિહિમ, કેવી રીતના પોતાના મુમિન ભાઈઓ સાથે મુવાસાત કરે છે, સુખ દુઃખમાં ભાગીદાર બને છે, બીજાઓની તકલીફની અંદર પોતે જઈને એના હમદર્દ બને, ગરીબ લોકોની, જરૂરતમંદોની, મોહતાજીને સામે રાખીને પોતે પણ પોતાના માલથી એને મદદ કરે, એવી રીતના શેર કરે, જે રીતના મેં મિસાલ આપી, એ છે મુવાસાત. બહુ મોટો દરજો છે, તારીખમાં બનેલું પણ છે, આ કોઈ નવી વાત નથી. રસૂલે ખુદા જ્યારે હિજરત કરીને મક્કાથી મદીના આવ્યા, કેટલા લોકો રસૂલ સાથે આવ્યા હતા કે જેમના ઘર, જેમના જાનવર, જેમના બાલ બચ્ચા, માલ, ખેતી, ઝાડ બધું મક્કામાં રહી ગયું, ખાલી હાથ આવ્યા હતા. રસૂલે ખુદાએ આવીને એક મુહાજીર મક્કાનો
અને એક અંસાર મદીનાનો બંનેને બાજુ બાજુમાં રાખીને એકબીજાના ભાઈ બનાવ્યા. અકદે ઉખુવત પડ્યા ને મારે એ બનાવ નથી બયાન કરવો. એક એક મુસલમાનને એકબીજાના ભાઈ બનાવ્યા, એક મક્કાનો એક મદીનાનો. પછી કીધું કે હવે તમે એની સાથે મુવાસાત કરો. બિલકુલ જે જેનો ભાઈ બહેનો બધી પ્રોપર્ટીમાં બધી મિલકતમાં બિલકુલ બે હિસ્સા કર્યા, એક હિસ્સો તારો ને એક હિસ્સો મારો. આવી મુવાસાત બનેલું છે આવું તારીખની અંદર. તો રાહે ખુદામાં માલી ઇબાદતના મરહલાને હું ગણાવી રહ્યો હતો. પહેલું વાજિબાત, બીજું ઇન્ફાક, ત્રીજું મુવાસાત બરાબરી, ચોથો હજી એક મરહલો છે જેને કહેવાય ઈસાર. મારા દસ્તરખાન પર બે રોટલીઓ પડી છે, મારું જ પેટ ભરાઈ શકે છે. સાએલ આવ્યો, ભૂખ્યો માણસ આવ્યો, માંગણી કરી, હવે જો હું બંને રોટલી એને આપી દઉં, હું મારી ભૂખથી મોઢું ફેરવી એનું પેટ ભરી લઉં ને, એને કહેવાય ઈસાર. અને આ મરહલા ઉપર અહલે બૈત સિવાય બીજું કોઈ નજર જ નથી આવતું. કરી શકે છે કોઈ ઈસાર? અને આપણાથી તલબ પણ નથી કરવામાં આવ્યો, આપણા ઉપર આવી ઈસારની જવાબદારી પણ નથી રાખવામાં આવી. અહલે બૈત પોતાના ઈસારની સીરતને બયાન કરીને આપણાથી ચાહે છે તમે ઈસાર ના કરો, મુવાસાત ના કરો, કમસે કમ ઇન્ફાક તો કરો, વાજબાત ઉપર તો અમલ કરો. આ અહલે બૈત આપણાથી ચાહે છે ઈસાર. અહલે બૈતનો ઈસાર કેવો હતો? મદીનામાં રસૂલની ખિદમતમાં એક માણસ આવ્યો, મૌલા યા રસૂલ અલ્લાહ, હું ભૂખ્યો છું, મને કઈ જમવાનું આપો. રસૂલ ગુલામને મોકલા, રસૂલના ઘરમાં પણ કઈ હતું નહીં. રસ્તો બતાવે છે, બલકે રસૂલે ખુદા એલાન કરે છે અસ્હાબની દરમિયાન, કોણ છે જે આ માણસને પોતાનો મહેમાન બનાવે આજની રાત? કોઈએ જવાબ ના આપ્યો. રસૂલ વારંવાર એલાન કરતા પણ લબ્બૈક કહેવા વાળો એક જ માણસ આપણને દેખાતો, એ બીજું કોઈ નહીં, અમીરુલ મુમિનીન હઝરત અલી ઇબ્ન અબી તાલિબ અલયહિસ્સલામ. રસૂલ બધાને ચાન્સ આપતા હતા, બધાને મોકા આપતા હતા, પણ કોઈ આવતું જ નહોતું, આગળ વધતું જ નહોતું. અલી ઉભા થઈ, યા રસૂલ અલ્લાહ, હું એને લઈ જાઉં છું, હું એને મારો મહેમાન બનાવીશ. મૌલા અલી લઈને ચાલ્યા પોતાના ઘર તરફ. આ સિચ્યુએશનને આજના જમાનામાં ધ્યાનમાં લ્યો જોઈ, ઘરે જાણ કર્યા વગર મહેમાનને લઈને પહોંચી જઈએ, કરતા નહીં ક્યારેક કોઈ એવી, એવા અખતરા ના કરાય, શું હાલત થશે? પણ અલીઓ ફાતિમાના એકબીજાના મિજાજ તો તમે જુઓ કેટલા મળતા આવે. જે અલીને પસંદ છે એ ફાતિમાને પસંદ છે, જેમ ફાતિમા ચાહે છે એમ અલી ચાહે છે. લઈને ગયા ફાતિમા, મહેમાનને લઈને આવ્યો છું, મરહબા, ખુશામદીદ. આવે છે, આવકારો આપે છે. ફાતિમા, જમવાનું કઈ છે ઘરમાં? બીબી ઝહરાએ એક ઠામની અંદર થોડુંક જમવાનું બતાવ્યું કે છે અલી, ઘરમાં આટલું જ જમવાનું છે, બાળકો હજી ભૂખ્યા છે, હું નથી જમી, અને તમે તો હમણાં આવ્યા છો, મહેમાનને લઈને આવ્યા છો. હું એક કામ કરું છું, બાળકોને સમજાવીને સુવરાવી દઉં છું, આ જમવાનું તમે મહેમાનની સામે રાખો. બાળકોને સુવરાવા ચાલ્યા જાય છે બીબી ઝહરા, હસનૈનને ભૂખા સુવરાવી દીધા. મૌલા અલીએ જોયું એટલું જમવાનું છે કે એક જ માણસનું પેટ ભરાય, એક જ માણસ ખાઈ શકે. હવે જો મહેમાનની સામે રાખી દઉં, લે તું આ ખા, મેઝબાન પોતે બેઠા હોય, ઓલાનું પેટ તો ભરાઈ જશે,
પણ એના દિલમાં એક ખટક રહી જશે કે મારા કારણે મારા મેઝબાન ભૂખાર્યા. અલીને ઈ પણ ગવારા ના હતું. તમે જો કેવી રીતના ઈ સહાર કર્યો છે. મૌલા અલી રાતનું અંધારું હતું, ચિરાગને ઠારી દીધા, દીવાને બુઝાવી દીધા. દીવાને લઈ જાય છે ઘરમાં ફાતેમા, તમે આ દીવાને સળગાવો, પણ એમાં એટલી વાર લગાડજો કે મહેમાન જમી લે. મહેમાનની સામે જમવાનું ઠામ રાખ્યું, પોતાની સામે ખાલી થાળી રાખી, વાતો કરી રહ્યા હતા. એવી રીતના લાગતું હતું જાણે અલી પણ સાથે જમી રહ્યા છે. મહેમાન પેટ ભરીને જમે છે. બીબી ઝહરા દીવાને લઈને આવે છે. આ બનાવ બનવો હતો કે રસૂલે ખુદા આયત લઈને દરે સૈયદા પર આવી ગયા. એ અલી, આ ઘરમાં શું થઈ રહ્યું છે? તમે કેવી કુરબાની આપી રહ્યા છો? જિબ્રીલ આ આયતને લઈને આવ્યા. વયુસિરૂના અલા અન્ફુસિહિમ વલૌ કાન બિહિમ ખસાસા. એ અલી, ખુદા આ આયતને બયાન કરે છે કે આ લોકો એવા છે જે પોતાની જરૂરતથી મોઢું ફેરવી અને બીજાની જરૂરતને પૂરી કરે છે. આ આયત અહેલે બૈતની શાનમાં નાઝિલ થઈ. એક સલવાત બર મુહમ્મદ વા અલી મુહમ્મદ. સૂરે દહેરની અંદર અહેલે બૈતનો ઈસાર ઉજાગર છે. આવા કેટલા નમૂના, કેટલી જગ્યાએ અહેલે બૈત ઈસારથી કામ લીધું. પોતાની જરૂરતને ભૂલી ગયા પણ બીજાની જરૂરતને પૂરી કર્યા. બસ અઝીઝો, ઈ ડર કે જ્યાંથી કોઈ ખાલી હાથ ન જાતું, દરેકને કઈ ને કઈ અતા થતું, પોતે ભૂખ્યા રહેતા, લોકોની ભૂખ મિટાવતા. અરબની અંદર દસ્તુર હતો, હજી પણ હુકમ ઇસ્લામી છે, કોઈના ઘરમાં જો ઇન્તેકાલ થાય ને તો સગાવાલાઓને અમુક દિવસ સુધી જમવાનું પહોંચાડવામાં આવે. અરબમાં એ લોકોમાં ઘરમાં ચૂલો ના સળગાવવામાં આવતો, કારણ કે લોકો અઝાદાર હોતા. બીબી ઝહરા પણ અઝાદાર છે પોતાના બાબાના, પણ મદીના વાસીઓએ શું જોયું? ફાતેમાના ઘરથી ધુમાડો ઉઠી રહ્યો છે. લોકો વિચાર કરે છે, શું ફાતેમાએ પૈગંબરનો એહતરામ ના કર્યો? રસૂલનો સોગ ના મનાવ્યો? એના ઘરથી ધુવાડો બુલંદ થાય છે. તપાસ કરી તો માલુમ થયું, ચૂલો નથી સળગી રહ્યો, દરવાજો સળગી રહ્યો છે. સળગતો દરવાજો બીબી ઝહરાનો જોવામાં આવ્યો. બીબી ઝહરા દરવાજાની પાછળ હતા. ઝાલિમે દરવાજો સળગવાનો ઇંતજાર ના કર્યો, એવી લાત મારીને દરવાજાને ખોલ્યો. દરો દીવારની દરમિયાન ફાતિમા એવી રીતના પીસાઈ ગયા કે સદા નીકળી ગઈ, યા રસૂલલ્લાહ હાકઝા યુફઅલુ બિહબીબતિક. એ રસૂલે ખુદા, આવો જો ફાતિમાની સાથે શું સુલૂક થાય છે. યા ફિઝતુ ઇલૈકે ફખુઝીની ફકદ કુતિલ માફિયા હશાઈ. એ ફિઝા, આવો મારી મદદ માટે આવો. એ બીબી, મૌલા મુશ્કિલ કુશા તો ઘરમાં છે ને, અલીને કેમ મદદ માટે નથી બોલાવતા? અજબ નહી બીબી જવાબ આપે, જે મરહલાથી હું ગુજરી રહી છું, એક ઔરતને બીજી ઔરતની જરૂરત હોય. મારા પેટમાં રહેલું બાળક શહીદ થઈ ગયું. બીબી બેહોશ થઈ ગયા. બીબી હોશ થી ચાલ્યા ગયા. જ્યારે હોશ આવ્યો, આંખો ખોલી, શું જોયું? અલીના ગળામાં રસ્સી છે, એમને ખેંચીને મસ્જિદ લઈ જવામાં આવી રહ્યા છે.
જેવા ફાતિમા ની બાજુ માંથી પસાર થયા ફાતિમા પોતાનો ગમ ભૂલી ગયા, પોતાના પહેલું શિકસ્તા ને ભૂલી ગયા, ફાતિમા મોહસિન ની શહાદત ને ભૂલી ગયા. મારી માં બહેનો સારી રીતે જાણે છે બાળકના વિલાદત સમયે એટલી તકલીફ ના થાય, જ્યારે બાળક સિફ્ત થઈ જાય ત્યારે એક ઔરતને કેટલી તકલીફ હોય. બીબી ઝહરા ઈ દર્દને પણ ભૂલી ગયા અને અલીના અબાના દામનને પકડી લીધા. નહીં, હું અલીને નહીં જવા દઉં, અલીને છોડી દો. અલીને ખેંચી રહ્યા છે, અલીની અબાનો દામન ફાતિમાના હાથમાં એટલી મજબૂતીથી પકડા હતા કે અલીને ખેંચતી વેળા ફાતિમાને પણ જમીન પર એટલી મજબૂતીથી અલીની અબાના દામનને પકડા હતા. અઝાદારો હવે કેવો જુલ્મ થયો બિનતે રસૂલ ઉપર, ઝાલિમનો તાઝિયાનો હવામાં લહેરાવીને હાય ફાતિમાના હાથ ઉપર અલીના દામનને છોડી દીધા, હાથમાંથી છૂટી ગયું. એ અલી, તમે અલ્લાહના હવાલે. આ જખમને પણ ફાતિમા સહન કર્યા. આટલું જ નહીં, અલીના જવા બાદ ફાતિમા ફરી પાછા હોશમાં આવ્યા. અલી ક્યાં છે? મસ્જિદમાં. ફાતિમા હવે આગળ વધ્યા, મસ્જિદ તરફ ગયા. ખલ્લુ અબુલ હસન, અબુલ હસનને છોડી દો, નહીતર હું બદ્દુઆ કરી દઈશ. મૌલાએ સલમાનને મોકલા, જાઓ ફાતિમાને રોકી દો, ફાતિમા બદ્દુઆ નહીં કરતા. એવા કયામતના આસાર જોવામાં આવ્યા. ફાતિમા અંતમાં અલીને મસ્જિદથી સહીઓ સલામત ઘરે લઈ આવ્યા. હું અર્જ કરીશ, અહે બીબી, તમે તમારા વક્તના ઇમામને બચાવીને ઘરે લઈ આવ્યા. હાય સાનિયે ઝહરા, ઝૈનબ કતલગાહથી હુસૈનને ન લાવી શકી. જેવી તિલ્લે ઝૈનબિયાથી ભાઈનો હુકમ મળ્યો ખૈમામાં પાછા આવ્યા. શું જોયું? જમીને કરબલા હલી રહી છે, કયામતના આસાર. એ સૈયદે સજ્જાદ, શું કયામત આવી ગઈ? ખૈમાના પરદાને હટાવ્યા. શું જોયું? નૌકે નૈઝા પર આકા હુસૈન નું સર. અસ્સલામુ અલૈકા યા બાબ્દિલ્લા. ألا لعنة الله على القوم الظالمين وسيعلم الذين ظلموا أي منقلب ينقلبون إنا لله وإنا إليه راجعون. پروردگار ہماری مختصر عبادت نے قبول فرما، ہمارا ماں باپ نا گناہوں نے بخشی، آپ اہل بیت نی پیروی کروانی نیک توفیق عطا کر، દુનિયામાં અહલે બૈતની ઝિયારત આખિરતમાં એમની શફાઅત નસીબ ફરમા. ખુદાય અમારી ઔલાદને નેક તૌફીક અતા કર. જમાનાના ઇમામના ઝુહૂરમાં તાજીલ ફરમા. અમારો શુમાર એમના સાથીઓમાં કર. રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અન્તસ સમીઉલ અલીમ.